Hello students, how are you all? I hope you all are fine and you are doing good with your studies, okay? So now, પહેલાં તો તમને એ કહી દઉં કે ફાઇનલી ટુમોરો ઇઝ 1st Jan, okay? 1st Jan 2022. So guys, this video is specially for your motivation, okay? Like motivation એટલે એવું નહીં કે તમે આવું કરો, કરી શકો છો, એ બધી વાત નહીં. What you have to take, okay, in the upcoming year, that is from tomorrow. ઓકે, તમારે તમારી પાસેથી કઈ કઈ વસ્તુઓ 2022માં લઈને જવાની છે. ઓકે, સો નાવ ધ મેઇન થિંગ ઇઝ કે પહેલી વસ્તુ તો છે ને, જેટલા બી રિગ્રેટ્સ છે રાઈટ, એને મૂકી દો પાછળ. ઓકે, ડોન્ટ ટેક ઇટ એન્ડ ગો ઇન ટુ ધ નેક્સ્ટ યર. ઓકે, નાઉ વિચ કાઇન્ડ ઓફ રિગ્રેટ્સ વિલ બી કે મેં આમ કર્યું હતું, મારે આવું કરવા જેવું હતું, મેં આમ કર્યું હતું, મારે આવું નહોતું કરવાનું, તેવું નહોતું કરવાનું, રાઈટ? કોઈને કોઈ રિગ્રેટ્સ હોય, તમને હોય, મને હોય, દરેક જણને હોય. ઓકે, બટ વન થિંગ, તમે લોકોએ જે પણ ડિસિઝન, જે પણ સ્ટેટ ઓફ માઇન્ડમાં જ્યારે બી લીધું હશે રાઈટ, તો દેટ ડિસિઝન વોઝ બેસ્ટ ફોર દેટ ટાઈમ. ઓકે, ફોર એક્ઝામ્પલ ચલો મારું એક્ઝામ્પલ આપી દઉં કે ચલો હું કાલે ઉઠીને ફેલ થઈ રાઈટ, તો એ વખતે મેં કોઈ બેકઅપ પ્લાનને ગ્રેબ કરું, ઠીક છે, કોઈ બેકઅપ પ્લાનને ગ્રેબ કરું, પણ પછી આગળ જઈને મને એવું ખબર પડે કે ના યાર, આ બેકઅપ પ્લાનને ગ્રેબ નહોતું કરવાનું, પહેલાં જેમાં ફેલ થઈને એમાં ઊભા થઈને ફરી મારે ટ્રાય કરવાનું હતું, રાઈટ? તો બટ એ વખતે રિગ્રેટ કરીને કોઈ મિનિંગ નથી. વાય? બિકોઝ વેન આઈ ફેલ, ઓકે, તો હું જ્યારે ફેલ થઉં તો એ વખતે મારા માટે મારું જે સ્ટેટ ઓફ માઇન્ડ છે એ પ્રમાણે ડિસિઝન વોઝ ઓકે. So please guys, whatever regrets like you are taking upon yourself, કે મને આવું નહોતું કરવાનું, તેવું નહોતું કરવાનું, leave it, just leave it, okay? But yes, one thing, હવે જે પોઝિટિવ તમારામાં ચેન્જ લાવવાનો છે તમારે બધાએ, that is about just achieve something, okay, which you didn't do in the past years. હવે શેના માટે, બરાબર છે, કેવી રીતે થશે? તો ફોર એક્ઝામ્પલ સમવન માઇટ થિંક દેટ અરે મારું પીએસઆઈની એક્ઝામ હતી ને, પાસ ના થઈ, મારી આ એક્ઝામ હતી ને, પાસ ના થઈ, મારે આ જોબમાં જોઈતું હતું એ ના થયું, મારે આ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ જોઈતી હતી એ ના થઈ, જે પણ એક્સેટ્રા જે પણ ના થયું. ઓકે, સો ફોર અ વાઇલ ડિમોરલાઇઝ થઈ જાય આપણે રાઈટ, કે આ મારે આવું કરવું હતું, આવું ના થયું, આવું કર્યું હોત તો આવું કર્યું હોત, રાઈટ, એક્સેટ્રા. બટ નાવ વોટ? ઓકે, સો ગાઈઝ, આ બધાને એક બહુ જ સારી સલાહ છે મારી કે હજુ 1st Jan મતલબ કાલે હજુ થવાની વાર છે. ઓકે, તો 1 hour ઓર 2 hours જસ્ટ ફોર યોર સેલ્ફ એક રૂમમાં, ઓકે, એક રૂમમાં પોતાને 2 કલાક માટે બંધ કરી દો અને એક બુક ખોલો, લાઈક ઓકે, ન્યૂ ડાયરી ઓર એલ્સ ન્યૂ બુક, ઓકે, ન્યૂ ચેપ્ટર ઓફ યોર લાઈફ, અને એની અંદર લખો ઓકે ધ નેક્સ્ટ ટાર્ગેટ્સ ઓફ યોર લાઈફ. હવે એ નેક્સ્ટ ટાર્ગેટ જો બધા જ લખતા હોય, ઓકે, ન્યૂ યર આવે એટલે નવા રિઝોલ્યુશનની વાતો કરે, બટ દરેક ઇમ્પ્લિમેન્ટ નથી કરતું. બટ ધીસ ઇઝ ફોર યુ ઓલ જે લોકો ફેલ બહુ થયા છે, ઓકે, અને બહુ ઠોકર ખાધી છે. સો નાવ વોટ? એક એક્ઝામ્પલ આપું. ફોર એક્ઝામ્પલ, કોઈએ એક્ઝામ આપી હતી પીએસઆઈની, પાસ્ટમાં ક્યારે હતી રાઈટ, બહુ જ હાર્ડવર્ક કર્યું હતું, હી વોઝ ગુડ ઇન ફિઝિકલ ટેસ્ટ, એવરીથિંગ ઇટ વોઝ વેરી ગુડ, બટ ડ્યુ ટુ મેન્સ ડિસ્ક્વોલિફિકેશન એનું થયું નહીં. ઓકે, તો એ વ્યક્તિએ ટાર્ગેટ બનાવવાનું દેટ હવે તો હું ડીસી બનીને જ રહીશ. ઓકે, હવે આ હું તમને કેમ કહું છું? એટલા માટે કહું છું કે તમારા જેટલા બી રિગ્રેટ હતા રાઈટ, કે અમારે આવું નહોતું કરવાનું, પેલું નહોતું કરવાનું, આવું કરવાનું હતું રાઈટ, વોટ એવર રિગ્રેટ્સ યુ આર હેવિંગ, તો જે અચીવ ના થયું ને એને ફેંકી દો. પણ હવે અપકમિંગ યર જે છે એમાં એવું કરીને બતાવો ને કે તમારું પાસ્ટમાં જેટલું બી ફેલિયર્સ હોય, ઓકે, વિચ એવર કાઇન્ડ ઓફ ફેલિયર્સ યુ હેવ ફેસ્ડ ઇન યોર લાઈફ, એ લાઈક કોઈ નોટિસ જ ના કરે. ઓકે, એન્ડ ઇન કેસ નોટિસ કરે તો બી દે શુડ ફીલ કે યાર જે થયું ને બહુ સારું થયું, જોયું, આ તો મને લાયક હતો. સમજાય છે? પીએસઆઈ ના બની શક્યો રાઈટ, તો ડીએસપી બનીને બતાવો કે યાર ભગવાને મારા માટે ડીએસપી લખ્યું હતું એટલા માટે હું પીએસઆઈ ના થયો. ગેટિંગ માય પોઈન્ટ? ઓકે, આઈ હોપ યુ ગોટ માય પોઈન્ટ ગાઈઝ. સો આ શું તમારે લઈને જવાનું છે કે ના થયું તે લેવા જાય, પણ હવે જે કરવાનું છે એ ડબલ જમ્પ મારવાનો છે. ઓકે, એન્ડ નેક્સ્ટ બીજી એક વસ્તુ છે છોડીને જવાની છે, દેટ ઇઝ રિગ્રેટ્સ. ભૂલી જાઓ રિગ્રેટ્સને. ઓકે, બસ એ વિચારો કે જે મારું અત્યારે સ્ટેન્ડર્ડ છે, ઓકે, તમારા બધા માટે
કે જે તમારું સ્ટેન્ડર્ડ છે કરન્ટલી, જેનું જે પણ સ્ટેન્ડર્ડ હોય, ઓકે, તો પોતાને વિચાર કે હું અત્યારે આ છું ને, તો 365 ડેઝ પછી, મતલબ ત્યાં 2023 આવવાનું હશે, રાઈટ, નેક્સ્ટ યર જાય 31 ડિસેમ્બર હશે, ત્યાં સુધી મારું આ લેવલ હોવું જોઈએ. એન્ડ ટ્રસ્ટ મી ગાઈઝ, ટ્રસ્ટ મી, ઇટ ઇઝ પોસિબલ. ઓકે, ઇટ ઇઝ પોસિબલ. એવું નથી પોસિબલ. ઓકે, અને જ્યારે શું થાય ખબર, લાઈફમાં અમુક વસ્તુ અચીવ ના થાય અને ફ્યુચરમાં જઈને એનાથી ડબલ ટ્રિપલ અચીવ થાય ને, તો પીપલ વિલ બી લાઈક, ઓ શિટ, આપણે તો એને આટલું અંડર એસ્ટિમેટ કર્યું હતું, એન્ડ નાઉ ધીસ ગાય ઇઝ લાઈક, ઓ માય ગોડ, એટલું ઊંચું જતો રહ્યો. સમજાય છે? જ્યાં સુધી સામેવાળાને જેને તમને અંડર એસ્ટિમેટ કર્યું છે, જેને તમને બહુ ખોટું ખરાબ બોલ્યું છે, એને રિગ્રેટ ના થાય કે ક્યાં યાર અને મેં આવું બોલી ગયો, રાઈટ, ત્યાં સુધી સમજી લો કે હજુ તમે અસફળ છો, હજુ તમારે કંઈક કરવાનું છે. ઓકે, હવે એક એક્ઝામ્પલ આપું. હવે મુકેશ અંબાણી છે, રાઈટ, તો એને કોઈ જોતું હશે, રાઈટ, એને બી કોઈ અંડર એસ્ટિમેટ કર્યું હશે, રાઈટ, કે આ તો શું કરી શકવાનો, કશું નથી, ખાલી પપ્પાનું છે, એના પર બેસી જવાનું છે, એવું બધું બોલ્યા હશે. પણ આજે એનું જીઓવાળું લોન્ચ કર્યું, રાઈટ, એનું જીઓ માર્ટ એપ, કેટલું બધું છે, લાઈક મોટું અમ્પાયર છે, રાઈટ. તો આજે એ લોકો જે એના માટે બોલ્યા હશે, એમને કેવું રિગ્રેટ થતું હશે કે યાર હું આને બોલ્યો તો, છી. સમજાય છે? સો એવા બનો કે લાઈફમાં જેટલાય મેં અંડર એસ્ટિમેટ કર્યું છે ને, એમને એવરી મોમેન્ટ એ લોકો તમને જ્યારે જોવે, એમને ગિલ્ટ થવું છે કે યાર મારે નહોતું બોલવાનું એના માટે આવું. ઓકે, ત્યારે થશો કે તમે એકદમ સફળ થઈ ગયા. ઓકે સ્ટુડન્ટ્સ, એનો અર્થ એવો નથી કે કોઈને પ્રૂવ કરવાનું છે, નેવર, કોઈને પ્રૂવ નથી કરવાનું, જસ્ટ તમારે તમારા માટે કરવાનું છે. ઓકે, તમે જેવું તમારા માટે કરશો એવું જ તમારા માટે આપોઆપ બધી વસ્તુ ફોલો કરતી તમને થઈ જશે. ઓકે સ્ટુડન્ટ્સ, સો દેટ્સ ઓલ. સો હવે અપકમિંગ યર છે, નેક્સ્ટ યર મતલબ કાલે, ઓકે, એના માટે ઓલ ધ વેરી બેસ્ટ. ભરપૂર તૈયારી કરો, એક્ઝામ્સ આપો, અને બીજા કંઈ પણ ડાઉટ હોય, આઈ એમ ધેર. ઓકે, સો બાય બાય, ટેક કેર એન્ડ ઓલ ધ વેરી બેસ્ટ.